વડોદરા શહેર શ્રાવણના છેલ્લા સોમવારે નવનાથનું દર્શન કરશે। વડોદરા શહેરમાં નવનાથ કાવડ યાત્રા તારીખ 25મી ઓગસ્ટ સવારે 7 વાગે સિદ્ધનાથ મહાદેવ મંદિરે માનસરોવર જળ, ગંગાજળ, નર્મદા જળથી કાવડિયાઓ મહાદેવને અભિષેક કરી વડોદરાની રક્ષા કરતા નવનાથ મહાદેવને જળાભિષેક કરશે। તેમાં તેના આયોજકો વડોદરા સંસ્કારી નગરીને આહવાન કરતા જે શિવ ભક્તો છે તેઓ સૌ આ કાવડ યાત્રામાં જોડાય તેવું આહવાન કરતા સંયોજક નીરજ જૈને જણાવ્યું હતું કે નવનાથ મહાદેવ કાવડ યાત્રા વડોદરા શહેરમાં 25/8/2014 શ્રાવણ સોમવાર અને અમાવસનો દિવસ એટલે સોમવતી અમાસના દિવસે નીકળી રહી છે। સવારે 7 કલાકે સિદ્ધનાથ તળાવથી શરૂ થશે, સિદ્ધનાથ મહાદેવથી, અને કોટનાથ મહાદેવ વડસર ગામે એની પૂર્ણાહુતિ થશે। આ યાત્રામાં વડોદરા શહેરના અનેક લોકો જોડાઈ રહ્યા છે। 3000 જેટલા ફોર્મ ભરાઈ ચૂક્યા છે। અમારી લોકોને અપીલ છે, ભાવિક ભક્તોને અપીલ છે કે ફોર્મ ભરાયા હોય કે ના ભરાયા હોય, આ યાત્રામાં આપણે અવશ્ય જોડાઈએ। જે વ્યક્તિ જોડાઈ ના શકતા હોય, જેને પગની તકલીફ હોય, જેને કમરની તકલીફ હોય કે શારીરિક તકલીફ હોય ને ચાલી ના શકતા હોય, એ લોકો આ ભાવ યાત્રામાં જોડાવે। ભાવ યાત્રામાં જોડાતી વખતે એકમાત્ર પોતાના ઘરમાં એક દીવડો કરવો, અખંડ દીવો સવારે 7 વાગ્યાથી લઈને સાંજના 7 સુધી ચાલે એવો, અને ઉપવાસ રાખવો, અને એવી કામના કરવી કે આ જે યાત્રાળુઓ યાત્રા લઈને નીકળ્યા છે આ યાત્રા સફળ થાય, યશસ્વી થાય, નિર્વિઘ્ને પાર પડે, અને જે યાત્રિકો ચાલીને યાત્રા કરી રહ્યા છે, કાવડ યાત્રા કરી રહ્યા છે, એને તન મન ને મહાદેવ શક્તિ આપે, શક્તિ પ્રદાન કરે, અને ચારે બાજુ મહાદેવનો જય જયકાર, આનંદો ઉલ્લાસ કરતા શહેરીજનોને મહાદેવની ભક્તિમાં ડૂબોડી દે એવી ભાવ સાથે આપ પ્રાર્થના કરો પ્રભુ મહાદેવના ચરણોમાં। અને વડોદરાની જાહેર જનતાને અથવા તો આ દર્શકો જે કોઈ જોઈ રહ્યા છે, આ બધાને મારી વિનંતી છે કે સોમવારે સવારથી 7 વાગ્યાથી એક અખંડ દીવો શરૂ કરજો, તો જેનાથી આ યાત્રા સફળ થાય એના માટે અમને સૌને શક્તિ પ્રદાન થાય એવી જ આપ સૌને એક અપીલ છે। અને જે લોકો પણ યાત્રામાં જોડાવા ઈચ્છતા હોય, સવારે 7 વાગે મહાદેવ સિદ્ધનાથ મહાદેવ ખાતે કેસરી જબ્બો, શર્ટ અથવા જર્સી, અને બહેનો કેસરીની ઓઢણી હશે, કેસરી સાડી હશે, અથવા પંજાબી પહેર્યું છે તો ઉપરનો કુર્તો છે, એ પહેરીને ત્યાં આપ પહોંચી જાઓ। આપણે સાથે મળી મહાદેવની ભક્તિ કરીએ। મહાદેવનો શ્રાવણ માસમાં આવતી સોમવતી અમાસનો આપણે સાથે મળી ભક્તિપૂર્વક ઉજવણી